જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી યમનાષ્ટકનું રસપાન. અને વૈષ્ણવો, આપણે શ્રી યમનાષ્ટક છે એમની વિવૃત્તિ છે, ગુસાઈજી રચિત, દ્વારકેશજી રચિત, પુરુષોત્તમજી રચિત, એ બધી જોઈ રહ્યા છીએ. પવનભાઈ સખિયા, સ્વાગત છે આપનું. આપ સર્વપ્રથમ વૈષ્ણવ. જય શ્રી કૃષ્ણ. જોઈન્ટ થવા બદલ આભાર. તો હવે આપણે યમનાષ્ટકના આ શ્લોકની જે ત્રીજી પંક્તિ છે એની પદાવલી છે એ સમજીએ. કૃષ્ણાબેન સુદાણી, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. ગોપાલભાઈ ઘુમલિયા, સ્વાગત છે આપનું. જય શ્રી કૃષ્ણ. તો તટસ્થ નવ કાનન પ્રકટ મોદ પુષ્પાંબુના. તો શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે તટસ્થ તો કિનારા ઉપર નવ કાનન એટલે કે નવીન વૃક્ષોનું વન છે. અને નવીનનો અર્થ લીલુંછમ, લીલાછમ સુંદર એવો કરીશું. પાનખર ગયા પછી વસંત ઋતુમાં નવા કોમળ પાનથી છે જે શોભા વધી હોય એ શોભતા વૃક્ષો. એટલે શ્રી કૃષ્ણદાસજી પૂછે છે કે કૃષ્ણદાસીની કહે કોન યહ તપ કિયો તિહારો ઢીંગ રહથે લતા દ્રુમહી. આવું સુંદર છે એ કૃષ્ણદાસે છે યમુનાજીના 41 પદોમાંનું એક પદ એમનું છે, એમાં કહ્યું. ખૂબ સરસ પવનભાઈ. આવો શ્રી વલ્લભ, આવો શ્રી વિઠ્ઠલ, પડ્યું તમારું કામ રે. બોરાડ માહીબેન, સ્વાગત છે. પાવતીબેન, સ્વાગત છે. લવજીભાઈ, તમારું પણ સ્વાગત છે. તો શ્રી યમુનાજી છે એમની ચોમેર આવા વૃક્ષો વાળા 12 વન અને 12 ઉપવન વ્રજમાં છે. અને અહીં ભગવદ લીલા અર્થે વસંત ઋતુ છે એ નિત્ય છે. તો આથી સર્વ વૃક્ષો છે એ ફૂલોથી આચ્છાદિત અને સુગંધિત છે. વૃક્ષો પોતે ભગવદ લીલામાં સેવા તત્પર હોવાનો પોતાનો આનંદ છે એ પુષ્પોના માધ્યમથી પ્રગટ કરી રહ્યા છે. એટલે કહીએ છીએ ને આપણે કે શ્રી યમુનાજીના નીર છે રડી આમણા રે, માટે પ્રગટ મોદ કહ્યા. અને આ પુષ્પાંબુના જળમાં પડી અને જળ સાથે એકરૂપ બની અને જાણે જળના શૃંગાર રૂપ બને છે. શ્રી ગુસાઈજીને જાણે એવા દર્શન થઈ રહ્યા છે કે શ્યામ જળ સ્વરૂપા શ્રી યમુનાજીએ પુષ્પોના શૃંગાર ધર્યા છે. યમુનાજીએ પુષ્પોના શૃંગાર ધર્યા છે એવા શ્રી ગુસાઈજીને દર્શન છે થઈ રહ્યા છે. અને આ સુંદર વનોમાં વિહાર કરી રહ્યા છે. શ્રી દ્વારકેશજી છે એ વિશેષ ભાવ સમજાવે છે કે તીર પરના નવીન વનોમાં અને એ વનોમાંથી આનંદ રૂપે જે સુગંધ પ્રસરે છે તે સુગંધ સહિત પુષ્પોથી યુક્ત જેમનું જળ છે એવા શ્રી યમુનાજી છે એ આનંદ સત્વ સ્વરૂપ છે, સત્વરૂપ છે. તો પુષ્પો રજસ રૂપ છે. આનંદ છે એ સત્વરૂપ છે, પુષ્પો છે એ રજસ રૂપ છે. અને વનો જે છે એ બધા વનો છે એ અત્યારે અહીંયા તમસ રૂપ છે. તમસ રૂપ છે એ આસુર ભાવ છે, કારણ કે વૃક્ષો સ્વયં પ્રભુ પાસે જતા નથી, તેથી તામસ ભાવ વાળા કહ્યા. તો પુષ્પો છે એ બીજાઓ દ્વારા પ્રભુ પાસે જાય છે, તેથી રાજસ ભાવ વાળા કહ્યા.
મોદ સુગંધ આનંદ સ્વતઃ પ્રભુ પાસે જાય છે, તેથી સત્વ ભાવવાળો છે. અને આ દ્વારા એમ સૂચન થયું છે કે શ્રી યમુનાજી ત્રણેય ભાવવાળા ભક્તોનો અંગીકાર કરે છે. તો સત્વ, રજસ અને તમસ એમ ત્રણેય પ્રકારના સ્વભાવવાળા જે જીવો હોય, એવા ભાવોવાળા જીવો છે ત્રણે એમનો શ્રી યમુનાજી છે અંગીકાર કરે છે. પિન્ટુભાઈ ચાંગાની સ્વાગત છે. સચિનભાઈ સોની તમારું પણ સ્વાગત છે. લલિતાબેન અકબરી સ્વાગત છે. જ્યોતિબેન મોહતા સ્વાગત છે. હંસાબેન પટેલ તમારું પણ સ્વાગત. સરલાબેન ગોહેલ તમારું પણ સ્વાગત છે યમનાષ્ટકના રસપાનમાં. તો શ્રી મહાપ્રભુજી છે એ શ્રી યમુનાજીને દંડવત પ્રણામ કર્યા પછી ઊભા થઈ શ્રી યમુનાજીના અલૌકિક તટ પ્રદેશને નિરખતા આ પદ પંક્તિ એમણે ગાઈ. અને આપ પોતાની સન્મુખ બિરાજતા જલ સ્વરૂપા અને સ્વામીની સ્વરૂપા શ્રી યમુનાજી એક જ છે એવું નિરૂપણ કરી રહ્યા છે. તો ઉપર જલ સ્વરૂપા શ્રીનાથજીનું નિરૂપણ વિચાર્યું, હવે સ્વામીની સ્વરૂપા શ્રી યમુનાજીને આ પંક્તિ કેવી રીતે ઘટે તે જોઈએ. તો આગળ ઉપર શ્રી મહાપ્રભુજી બતાવે છે કે નિતંબટત સુંદરીમ, અર્થાત આ બંને જળ કિનારા નથી. યમુનાજીના જે બંને કિનારા છે એ જળ નથી, પણ શ્રી યમુનાજીના ઉત્તુંગ નિતંબો છે. પ્રભુ સાથે રસકેલી કરતા શ્રી યમુનાજીના નિતંબો પરની રોમાવલી રૂપી વૃક્ષો આનંદમય બની જતા આપના મુખ પર છે એ સ્મિત રૂપી પુષ્પો છે એ ખીલા છે. અને આપના શ્રી અંગ પર પુષ્પો છે વિખરાયા છે, છવાયા છે. આપના શ્રી અંગની રોમાવલીઓમાંથી સ્મરહ કામ જલ અલૌકિક સુગંધ સાથે ઝળકે છે. અને શ્રી મહાપ્રભુજીએ કેવું અદ્ભુત રહસ્ય છે એ પ્રગટ કરી દીધું. તો ભક્ત કવિઓએ આ સ્વરૂપનો અનુભવ નીચેની પંક્તિઓમાં ગાયો, એ પણ જોઈએ કે નૈન ભરી દેખો અબ ભાનુ તનૈયા, કેલી પિયસો કરે ભ્રમર તબહી પરે. શ્રમ જલ ભરત આનંદ મનૈયા, ચલત ટેઢી હોય લેત પિયકો મોહી. પ્રભુ યમુનાજી છે તો એને પોતાની ચાલથી જ પ્રભુને છે એ પોતાના વશમાં કરી લે છે, મોહી લે છે પ્રભુને પોતાની ચાલથી. શ્રી યમુના પુલીન રાસ બ્રજ બધું લીએ પાસ. આ યમુનાજીના તટ પાસે તો બ્રજ બધું છે, ગોપીજનો છે એ રાસ લે છે. મંદ મંદ હાસ કરત મન જુહરતા. આવું ગુંબદદાસજીએ ગાયું. અને ત્યારબાદ પરમાનંદદાસજી શું કહી રહ્યા છે કે પ્રફુલ્લિત વન વિવિધ રંગ ઝલકત યમુના તરંગ, સૌરભ ઘન મુદિત અતિ સુહાવનો, ચિંતામણી કનક ભૂમિ છબી અદ્ભુત લતા ભૂમિ ઝુમી, અને શીતલ મંદ અતિ સુગંધ મરુત આવનો. આમ જ્યાં પરમાનંદદાસજીએ ગાયું ત્યાં સુરદાસજી યાદ આવે વૈષ્ણવ. સુરદાસજી શું છે એ ગાઈ રહ્યા છે કે શ્રી યમુનાજી તિહારો પુલિન મોહી ભાવે, સુર બ્રહ્માદિક ધ્યાન ધરત હે સો સુપને નહીં પાવે. જે સ્વપ્નમાં છે ને ન પામી શકાય. કોને? તો કે બ્રહ્માદિ આદિ પણ આ છે ધ્યાન ધરે ને તોય સ્વપ્નમાં એમને આ ભાવ છે એને ન જોવા મળે. એમના યમુનાજીના સ્વરૂપનો આનંદ એમને પ્રાપ્ત ન થાય. બીજ બીજ કુંજ સદન અતિ સુંદર, શ્યામા શ્યામ સુહાવે, ચહુ દિશ સકલ ફૂલ અતિ ફૂલે, ગુહી ગુહી કંઠ ધરાવે. કુસુમન કે બીજના સો સવારે, સખિયન બ્યારે ઢુળાવે. સુરદાસ પ્રભુ સબ સુખ સાગર, દિન સી દિન શોભા ભાવે. દિન દિન શોભા ભાવે, દિવસે દિવસે ભાવમાં વધારો થાય, એની શોભામાં વધારો થાય. અને છેલ્લે ચિત્તસ્વામી પણ એવું કહે છે કે જય જય શ્રી સૂર્યજા કલિંદ નંદિની. એક તો તેઓ સૂર્યપુત્રી છે, પાછા કલિંદ પર્વત છે એમના પણ પુત્રી છે. અને ઝુલ્મ લતા તરુ સુવાસ, કુંજ કુસુમ મોદમત, ગુંજત અલી સુભગ પુલીન વાયુ મંદિની. આમ ચિત્તસ્વામી કે છે. તો આવા રાસ રાસેશ્વરી શ્રી યમુનાજીના દર્શન કરતા શ્રી મહાપ્રભુજીને શ્રી શ્યામ સુંદરની ઝાંખી શ્રી યમુનાજીમાં થાય છે. પ્રભુની ઝાંખી યમુનાજીમાં થવા લાગી મહાપ્રભુજીને. આથી આપ હવે ચોથી પંક્તિમાં એવું કહી રહ્યા છે
કે સુરાસુર સુપૂજિત સ્મર પિતૃશ્રિયમ બિભ્રતિમ. રેખાબેન ઠક્કર, હેમાબેન ગુજરાતી, પરેશભાઈ ગજેરા, ગિરીશભાઈ અંટાળા, અનિલાબેન, પ્રભુદાસભાઈ સોલંકી, ઈલાબેન ઠુમર, નકુમ પરિવાર, શામજીભાઈ, પ્રિન્સભાઈ, પમ્મીબેન, તરુણાબેન, મહેશભાઈ પટેલ, શૈલેષભાઈ દુધાત્રા, મનીષાબેન અઘેરા, ઈલાબેન ઠુમર, જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, નીતિનભાઈ ઢોકિયા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો સ્મર સુરાસુર સુપૂજિત સ્મર પિતુ શ્રિયમ બિભ્રતિમ. સ્મર પિતુ માં સ્મર શબ્દનો પ્રસિદ્ધ અર્થ કામદેવ, જે દ્વારિકા લીલામાં ભગવાન શ્રી કૃષ્ણને ત્યાં તેમના પુત્ર તરીકે પ્રદ્યુમ્ન રૂપે પ્રગટ થયા હતા. બરાબર. જો આ અર્થ લઈએ તો સ્મર પિતુ એટલે કામદેવના પિતા શ્રી કૃષ્ણ થાય. પણ અહીં તો વાત થઈ રહી છે કે વ્રજલીલાની. તો દ્વારિકા લીલા વેદ પ્રસિદ્ધ પુરુષોત્તમ સ્વરૂપની છે, જ્યારે વ્રજલીલા વેદ અપ્રસિદ્ધ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપની છે. શું કીધું એ ખાસ જોવા જેવું છે. જો અહીંયા આપણે કામદેવના પિતા શ્રી કૃષ્ણ લઈએ તો અહીંયા તો વાત છે વ્રજલીલાની છે, અને એ દ્વારિકા લીલા વેદ પ્રસિદ્ધ પુરુષોત્તમ સ્વરૂપની છે, વેદમાં જે પ્રસિદ્ધ છે એ. જ્યારે વ્રજલીલા છે એ વેદ અપ્રસિદ્ધ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપની છે. તો અહીંયા આપણે વ્રજલીલા લેવાની છે, તે આપણે આગળ વૈષ્ણવો સમજી ગયા છીએ, માટે અહીં આ અર્થ લેવાનો નથી, એમ શ્રી હરિરાયજી છે એ સમજાવે છે. તો પછી કયો અર્થ લેવાનો છે તે હવે શ્રી ગુસાઈજી છે એ આપને સમજાવે છે કે સ્મર એટલે સ્મરણ, સ્મર પિતુ એટલે કે સ્મરણ કરનાર. જો દોષોનું નિવારણ છે, દોષો છે એનું નિરૂપણ કરવાનું હોય તો સ્મર એટલે કામ એવો અર્થ લેવાય. પણ અહીં તો સ્વરૂપ જ્ઞાન દ્વારા ઉત્તરોત્તર પ્રગટ થતા આનંદનું નિરૂપણ છે. સ્વરૂપ જ્ઞાન સ્મરણમાંથી થાય, માટે શ્રી ગુસાઈજી સમજાવે છે કે શ્રી યમુનાજીના જલ દર્શનથી પ્રભુનું સ્મરણ જાગે છે. યમુનાજીના દર્શન કરો એટલે પ્રભુના દર્શન થવા લાગે, તો એ ભાવ અહીંયા આપણને જાગે. પછી આવ્યું છે કે સ્મારયસી ગોવિંદ વૃંદ પૂજિત સરસ મીસ બપુ, માટે સ્મર પિતુ એટલે શ્રી યમુનાજીના જલ દર્શનથી જેમનું સ્મરણ અને જેમનામાં ભાવ જાગે છે એવા ભગવાન શ્રી કૃષ્ણ શ્રીયમ બિભ્રતિમ, અર્થાત શ્રી યમુનાજી ભગવાન શ્રી કૃષ્ણની શોભાને ધારણ કરનારા છે. તો શ્રી પુરુષોત્તમજી વિશેષ વાત સમજાવે છે કે ભગવાનનું સ્વરૂપ જ એવું છે કે સ્મરણ માત્રથી નિષ્કામ જીવ પણ છે એ સકામ બની જાય છે, અને આત્મારામ મુનિ પણ છે એ ભગવત સ્વરૂપની આસક્તિમાં બંધાઈ જાય છે. તો આ વાત છે ઉપનિષદમાં કહેવામાં આવી છે, અને શ્રી યમુનાજી ની શોભા પણ શ્રી કૃષ્ણ જેવી જ છે. યમુનાજીની જે શોભા છે, સ્વરૂપ છે એ શ્રી કૃષ્ણ જેવું જ છે. તેથી તેમના દર્શન માત્રથી જ પુષ્ટિ જીવના બધા દોષ દૂર થઈ અને તેમનામાં ભગવત ભાવ જાગે છે. જાય મિલવત પ્રાણ પ્યારી. મહેન્દ્રભાઈ અગેરા, મનીષભાઈ શાહ, મનીષાબેન માકડિયા અને મનીષાબેન ગધેથરિયા, કૈલાસભાઈ કિરાર, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. કાલે હતા નહીં કૈલાસભાઈ? તો આવા શ્રી યમુનાજી જાણે ભગવાન શ્રી કૃષ્ણનું જ અવર રૂપ છે, બીજું રૂપ છે એવું જ. તો તેઓ સુરાસુર સુપૂજિત એટલે સુરભાવ વાળા અને અસુરભાવ વાળા ભક્તોથી સેવાતા છે. સુરભાવ વાળા અને અસુરભાવ વાળા ભક્તોથી સેવાતા છે.
અને સુરભાવવાળા ભક્તો એટલે કે દૈન્ય ભાવ યુક્ત વ્રજ ભક્તો, જેમણે પ્રભુના પ્રાગટ્ય માટે પ્રભુને વિનંતી કરી હતી. અને અસુર ભાવવાળા ભક્તો એટલે માન ભાવવાળા વ્રજ ભક્તો, જેમણે પ્રભુ તેમની પ્રશંસા કરે એવી અપેક્ષા રાખી હતી. તો આવા ઉભય ભાવયુક્ત સમસ્ત વ્રજ ભક્તોએ પુષ્પાભરણોથી એટલે કે પુષ્પના આભરણોથી શ્રી યમુનાજીને અલંકૃત કરવાની સેવા કરી છે. અને એવો ભાવ શ્રી હરિરાયજીએ અહીંયા સમજાવ્યો. સૂર્યપૂજિત એ પદ માટે શ્રી પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે શ્રી યમુનાજીએ આ બંને ભાવવાળા ભક્તોની સેવા શીઘ્ર અંગીકાર કરી. એમ સૂચવવા પૂજિત ન કહેતા સુપૂજિત પદ છે એ મૂક્યું છે કે યમુનાજીએ આવા વ્રજ ભક્તો છે, એ બંને ભાવવાળા વ્રજ ભક્તો છે, એમની સેવા તુરત જ અંગીકાર કરી છે. અને શ્રી યમુના સોહત મન મોહની સુર અસુર સબ પૂજા કીની कैसी लागत सोहनी जाते यह द्रष्टांजु दिनो भाव अनेक दिखोनी हरिदास शोभा चित अरुजयो लागी चरण न गोहनी. एम श्री हरिदासजी के. તો હવે આખી પંક્તિનો અર્થ આવો થાય કે દૈન્ય અને માનભાવયુક્ત વ્રજ ભક્તોએ શ્રી યમુનાજીની સેવામાં તત્પર બની પુષ્પાભરણો અંગીકાર કરાવ્યા. ત્યારે તેમની આ સેવાનો શીઘ્ર અંગીકાર કરતા શ્રી યમુનાજી સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણની શોભાને ધારણ કરનારા બની રહ્યા. શ્રી મહાપ્રભુજીને પુષ્પ આભરણોથી સુશોભિત મેઘશ્યામ સ્વરૂપ શ્રી યમુનાજીએ મુકુટ કાછનીના શૃંગારમાં દર્શન આપ્યા હશે. આવી સુંદર છે વિવૃત્તિ કરી. અત્યાર સુધી આપણે આવું આટલું સમજ્યા. તો શ્યામ સંગ શ્યામ વહે રહી શ્રી યમુને, એમ ગોવિંદ સ્વામી કહે છે. તો ભગવાન સાથે ભગવાન જેવા જ છે એ બની અને પોતે શ્રી યમુનાજી વહી રહ્યા છે. કૃષ્ણ તન વર્ણ ગુણ ધર્મ શ્રી કૃષ્ણ કે કૃષ્ણ લીલામયી કૃષ્ણ સુખ કંદની. તો પ્રભુ જેવો જ છે, એના તનનો વર્ણ છે, એવા જ એનામાં ગુણધર્મો છે, ભગવાન જેવા જ ગુણધર્મો છે યમુનાજીમાં રહેલા છે. અને તેઓ કૃષ્ણની લીલામયી બન્યા છે અને એમની લીલામાં સદૈવ છે એમનો સાથ આપનારા છે. અને પ્રભુ છે એમને સુખ આપનારા શ્રી યમુનાજી છે. તો આવા શ્રી યમુનાજીના સ્વરૂપનું નિરૂપણ બીજી, ત્રીજી, ચોથી પંક્તિમાં કરીને હવે પ્રથમ પંક્તિમાં શ્રી યમુનાજીના સ્વભાવનું, ગુણનું, પ્રથમ ઐશ્વર્યનું નિરૂપણ કરે છે કે સકલ સિદ્ધિ હેતુમ મુદા. એમાં આવે છે તો સકલ સિદ્ધિ હેતુમ અર્થાત શ્રી યમુનાજી સર્વ પ્રકારની સિદ્ધિઓને આપનારા છે. શ્રી પુરુષોત્તમજી આ સિદ્ધિઓનું સ્વરૂપ સમજાવતા આજ્ઞા કરે છે કે શ્રી ભાગવતના 11મા સ્કંદમાં સનકાદી ઋષિઓને અણિમા, ગરિમા આદિ જે સિદ્ધિઓ પ્રાપ્ત થયાનું વર્ણન છે તેના કરતા આ સિદ્ધિઓ જુદી છે. પહેલી સિદ્ધિઓ તો લૌકિક છે, આ સિદ્ધિઓ છે અલૌકિક છે. જે યમુનાજી જે સિદ્ધિઓ પ્રાપ્ત કરાવે છે, જે સિદ્ધિ આપનારા યમુનાજી છે એ અલૌકિક સિદ્ધિ છે. તો પહેલી સિદ્ધિઓ યોગાભ્યાસથી પ્રાપ્ત થનારી છે. અણિમા ને ગરિમા ને આપણે જોયું ને, તો એ તો યોગાભ્યાસથી છે એ પ્રાપ્ત થનારી છે. તો આ સિદ્ધિઓ કેવળ ભગવત અનુગ્રહથી જ મળનારી છે. આથી શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે 3 હેતુઓસર શ્રી ગુસાઈજીએ આ સિદ્ધિઓના નામ આપ્યા છે. બીજી સિદ્ધિઓથી અલગતા સ્પષ્ટ કરવા માટે, આ અંગે રહેતા ભ્રમનું નિવારણ કરવા, અને ત્રીજી વાત એ કે આ સિદ્ધિઓ સાક્ષાત પ્રાપ્ત થાય એ સૂચવવા. નામ છે સિદ્ધિઓના આપ્યા શ્રી ગુસાઈજીએ. અને શ્રી ગુસાઈજી આ અલૌકિક સિદ્ધિઓ છે એ 8 પ્રકારની બતાવે છે. તેમાં 4 સિદ્ધિઓ પ્રભુના સંયોગ દ્વારા પ્રાપ્ત થનારી છે, જ્યારે બીજી 4 જે સિદ્ધિઓ છે એ પ્રભુના
વિપ્રયોગાત્મક સ્વરૂપનો અનુભવ થતા પ્રાપ્ત થાય છે. અને બીજા શબ્દોમાં કહીએ તો સંયોગાત્મક સિદ્ધિઓ છે એ આંખોથી શરીરથી અનુભવાય છે અને વિપ્રયોગાત્મક સિદ્ધિઓ છે એ તો હૃદયથી અંતઃકરણથી અનુભવાય છે. તો એ પણ આપણે જોઈએ. રંજનબેન લુણાગરિયા સ્વાગત છે આપનું. જમનભાઈ વાદી આપનું પણ સ્વાગત છે. નંદાભાઈ ભાટિયા આપનું પણ સ્વાગત છે. પોસ્ટ શેર કરવા બદલ આભાર છે. સંજયભાઈ બોજાની સ્વાગત છે તમારું પણ. વિઠ્ઠલભાઈ રાદડિયા સ્વાગત છે. તો શ્રી ગુસાઈજી હવે શું કહી રહ્યા છે અહીંયા સંયોગાત્મક અને વિપ્રયોગાત્મક સિદ્ધિઓ છે એના વિશે. તો પહેલા જોઈ લઈએ કે સાક્ષાત ભગવત સેવા ઉપયોગી દેહ પ્રાપ્તિ. તો આ દેહથી જે આપણને આ મનુષ્ય દેહ મળ્યો છે એ દેહથી પરંપરા પ્રમાણે પ્રભુની સેવા કરવામાં અલૌકિક દેહની અપેક્ષા નથી. તો બ્રહ્મ સંબંધ બાદ લૌકિક દેહથી સેવા કરાય છે ત્યારે પ્રભુ છે એ આવરણ સહિત બિરાજે છે અને ત્યારે જીવને પ્રભુનો સાક્ષાત સ્પર્શ થતો નથી. પરંતુ જીવ છે એ લૌકિક દેહ છોડી અને લીલામાં પ્રવેશ કરે ત્યારે તેને સર્વ ઉપયોગી અલૌકિક દેહ પ્રાપ્ત થતા પ્રભુનો સાક્ષાત સ્પર્શ થાય છે. આવા અલૌકિક દેહની પ્રાપ્તિ છે શ્રી યમુનાજીની કૃપાથી થાય છે. તો અહીં ભૂતલ ઉપર પણ કૃપાપાત્ર જીવોને આ સિદ્ધિ મળી છે અને મળે પણ છે. તો કાશીવાળા શેઠ પુરુષોત્તમ દાસની વાર્તા છે એનું દ્રષ્ટાંત લઈ લો. ભૌતિક રીતે વૃદ્ધ થયેલા શેઠે પોતાના પુત્રને છે એ પોતાના અલૌકિક યુવાન સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. તો પુત્રને તો એમ થયું કે આ પિતાશ્રી છે મંદિર વસ્ત્ર કરી રહ્યા છે, એમની તો હવે અવસ્થા થઈ, તો હવે એ કે મારે ખરેખર આમાં પ્રવૃત્ત થવું જોઈએ. એટલે તરત એમને નજીક બોલાવ્યા શેઠે, પુરુષોત્તમ દાસ શેઠે છે એને અંદર બોલાવ્યા કે જરાક નજીક આવો. જ્યાં નજીક ગયા ત્યાં એમને એમના પિતાશ્રી 25 વર્ષના દેખાયા, યુવાન દેખાયા. તો આવી સિદ્ધિ કોણ આપનારા છે? યમુનાજીની કૃપાથી પ્રાપ્ત થઈ જાય. તો આવી દેહ છે એ પ્રાપ્ત થઈ શકે. માધુરીબેન મિસ્ત્રી જય હો. નૈનાબેન રાવળિયા સ્વાગત છે. મુકેશભાઈ અગેરા સ્વાગત છે. તમે પણ પોસ્ટ શેર કરેલી છે, તમારો ખૂબ ખૂબ આભાર. ધર્મિષ્ઠાબેન ગુગધાની સ્વાગત છે આપનું. અને રમેશભાઈ ચાંગાની સ્વાગત છે આપનું. જય હો. પછી હવે આપણે વાત કરીએ બીજી કે ભગવદ લીલાનું અવલોકન, બીજી સિદ્ધિ છે એ. તો જેમ યોગીઓ યોગ સિદ્ધિથી દૂરના પદાર્થો જોઈ શકે છે તેમ યોગ છે એના દ્વારા એમને સિદ્ધિ પ્રાપ્ત કરી હોય ને એનાથી એ દૂરના પદાર્થો છે એ જોઈ શકે છે. તો શ્રી યમુનાજીના સેવનથી ભક્તોને ગુણાતીત પ્રભુની અલૌકિક લીલાના દર્શન આ જ આંખોથી થાય છે. કિશોરીબાઈને આવા દર્શન થતા હતા. તો એવો એમની વાર્તામાં આપણે ઉલ્લેખ છે, ઘણી વાર જોયો. એનું ઉદાહરણ આપણે વારે વારે લઈએ. જ્યારે પણ શ્રી યમુનાજીની કૃપાની વાત આવે એટલે કિશોરીબાઈ યાદ આવે જરી. તો બીજા પણ 84-252 ભગવદીઓનો આ અનુભવ છે એ તો સુલભ હતો. અને ત્રીજી વાત કરીએ સિદ્ધિની કે ભગવદ રસાનુભવ લીલા દર્શનની સાથે સાથે લીલામાં સામેલગીરી અને તે દ્વારા તે અલૌકિક રસનો અનુભવ થવો. ભગવદ રસાનુભવ તો લીલા દર્શન તો આપણે કરીએ, લીલાના દર્શન થાય, સાથે સાથે લીલામાં આપણને સામેલ પણ થવાનો લાભ પ્રાપ્ત થાય. અને આપણે એમાં સામેલ થઈએ લીલાની અંદર ત્યારે પછી અલૌકિક રસ છે એનો આપણને અનુભવ થાય. તો રૂપા પોળિયા, શ્યામ સુતાર, અષ્ટ સખા આદિ અનેક ભક્તોને અલૌકિક દર્શન ઉપરાંત લીલા રસનો અનુભવ છે એ સાંપડ્યો છે. કાલે જોઈએ ને વૈષ્ણવ આપણે કુંભનદાસની અવસ્થા. શ્રી પ્રભુથી થોડોક વખત જ્યાં દૂર થયા
રાજભોગ આરતી તો કરી લીધી ને શયન આરતી સુધીમાં તો એમને શું અનુભવ થયો એને કહેવાય પરાકાષ્ઠા, સ્નેહની, પ્રેમની, પ્રભુ સાથેના. હવે વાત કરીએ સર્વાત્મ ભાવની પ્રાપ્તિ. તો જીવનો પ્રભુમાં નિરોધ થાય તેમ પ્રભુનો જીવમાં નિરોધ થાય તેને સર્વાત્મ ભાવની પ્રાપ્તિ કહે છે. તો આવો ભાવ છે એ કુંભનદાસજીને પ્રાપ્ત થયો. જીવને પ્રભુ છે એ વશ બને અને ભક્ત કાતર છે એ ડોલત પીછે. મારો ગજન આવશે ત્યારે રાજભોગ આરોગીશ કે આવી શ્રી નવનીત પ્રિયાજીએ આજ્ઞા કરેલી. અને આ સર્વાત્મ ભાવની પ્રાપ્તિ પુષ્ટિ ભક્તિનું પરમ ઉચ્ચ ફળ છે. તો જ્યાં સુધી કુંભનદાસજી ન આવે ત્યાં સુધી મંદિરના ટેરા પણ પ્રભુ ખોલવા ન દે. કારણ કે કુંભનદાસજી છે એમનો નિયમ એ ન તૂટવા દે. દર્શન તો આપીએ જ રહીએ પ્રભુ, કારણ કે સામે એટલી દર્શન કરવાની તાલ આવેલી છે. મુઠ્ઠીઓ વાળીને ભાગે છે કુંભનદાસજી. તો આ 4 સિદ્ધિઓનો આંખોથી અનુભવ થાય તેમ અંતઃકરણથી પણ આપણે અનુભવ થાય. આમાં 4 સિદ્ધિઓ સંયોગ અને વિપ્રયોગ બંને અવસ્થામાં પ્રાપ્ત થતા તેની કુલ સંખ્યા 8ની થઈ. તો શ્રી યમુનાજી આવી સર્વ સિદ્ધિઓના આપનારા છે એમ શ્રી ગુસાઈજી અને શ્રી હરિરાયજીએ સમજાવ્યું. શ્રી દ્વારકેશજી સકલ શબ્દોનો એક બીજો અર્થ કરે છે કે સકલ એટલે કલાઓ સહિત જે છે તે, અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ સકલ કલા નિધાન. શ્રી યમુનાજી આવા ભગવાન શ્રી કૃષ્ણ જે પોતાના સ્વામી છે તેમના પર પોતાનો એકાધિકાર ન રાખતા કે મારો જ હક છે પ્રભુ પર, એ મારા જ સ્વામી છે એવો હક એકાધિકાર ન રાખતા શરણસ્થ જીવો છે એને આપી દેનારા છે. બધા ભક્તો છે એમને પ્રભુ સાથે મિલન કરાવી આપે, પ્રભુનું દાન કરનારા, કે બધા જ ભક્તો છે એમને એમના સ્વરૂપાનંદ છે એમની પ્રાપ્તિ થાય. પ્રભુ બધા પ્રત્યે છે સુંદર ભાવ રાખી એમનો અંગીકાર કરે. તો શ્રી યમુનાજીનું આ મોટામાં મોટું ઐશ્વર્ય એ છે. બાકી પોતાના સ્વામીને બીજાને કોણ સોંપે? આપે કોઈ કોઈના પતિ કોઈને? તો શ્રી હરિરાયજી, શ્રી પુરુષોત્તમજી અને શ્રી દ્વારકેશજીના મતે આ શ્લોકમાં શ્રી યમુનાજીનું પ્રથમ ઐશ્વર્ય સકલ સિદ્ધિ હેતુમ એ બતાવ્યું. ઐશ્વર્ય શબ્દ ઈશ્વર પરથી આવ્યો. ઈશ્વર ઈસ પ્લસ વર એટલે ઈની પાસે શ્રેષ્ઠ, વર એટલે કે સંપત્તિ અને સામર્થ્ય છે તે ઐશ્વર્ય. તો આવી પ્રભુની અલૌકિક સંપત્તિ અને સામર્થ્ય આપનારા શ્રી યમુનાજી છે. શ્રી મહાપ્રભુજી તેમને આનંદપૂર્વક નમન કરે છે. આવો આપણે ફરીથી આ આખા શ્લોકનો ભાવાર્થ છે વિગતવાર આપણે જાણીએ, યાદ કરી લઈએ, યાદ કરી જઈએ. આખો એક શ્લોક, પહેલો જ શ્લોક છે નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુ મુદા, એમનો અર્થ આપણે જોઈ લઈએ એકવાર ફરીથી. શ્રી યમુનાજી શ્રી મહાપ્રભુજીની સન્મુખ જળ રૂપે અને સ્વામીની રૂપે બિરાજે છે. કેવી રીતે? એક તો જળ સ્વરૂપે યમુનાજી તો છે અહીંયા વહી જ રહ્યા છે, પરંતુ સાક્ષાત શ્રી યમુનાજી છે તેમાંથી પ્રગટ થઈ અને શ્રી મહાપ્રભુજીને દર્શન દીધા છે. તો પોતે 2 સ્વરૂપે અત્યારે દર્શન કરી રહ્યા છે યમુનાજીના, એક તો જળ સ્વરૂપે અને સ્વામીની સ્વરૂપે. એટલે કહ્યું કે શ્રી યમુનાજી શ્રી મહાપ્રભુજીની સન્મુખ જળ રૂપે અને સ્વામીની રૂપે બિરાજે છે અને તેમના તટ પ્રદેશ પર ભગવાન અને ભક્તોની ચરણરજ જળથી અધિક માત્રામાં ચૈતન્યયુક્ત રૂપે બિરાજે છે. આ ચરણરજ જળના દોષરૂપ મૂળ રાક્ષસનો પ્રતિબંધ દૂર કરનાર અને તે દ્વારા પ્રભુની પ્રાપ્તિ કરાવનાર છે અને તેમના તટ પ્રદેશ પરના તાજા વૃક્ષોનો
આનંદ પુષ્પો રૂપે પ્રગટ થયો છે. આ પુષ્પો જળમાં ભરી અને શ્રી યમુનાજીના જળને જલ વિહાર માટે સુગંધિત કરે છે. તો જે પુષ્પો છે એ જળમાં ભળે છે એ યમુનાજીના જળને છે એ સુગંધિત કરે છે, જેથી જલ વિહાર માટે છે એ આનંદિત રહે. તો આવા શ્રી યમુનાજીને દિનભાવ અને માનભાવ વાળા વ્રજ ભક્તો પુષ્પાભરણો ધરાવે છે અને આના કારણે શ્રી યમુનાજીએ શ્રી ઠાકોરજીની શોભા ધારણ કરી છે. શ્રી ઠાકોરજીએ પોતાના અલૌકિક 8 ઐશ્વર્યો અને સિદ્ધિઓનું દાન કરવાનો શ્રી યમુનાજીને અધિકાર આપ્યો છે. તેથી પોતાનું સેવન કરનાર ભક્તોને શ્રી યમુનાજી આ સર્વ અલૌકિક સિદ્ધિઓ આપનારા છે. શ્રી યમુનાજીનું આ પ્રથમ અલૌકિક ઐશ્વર્ય વિચારીને શ્રી મહાપ્રભુજી કહે છે કે હું શ્રી યમુનાજીને આનંદપૂર્વક નમન કરું છું. પહેલા શ્લોકનો અર્થ જ્યારે પણ આપણે યમુનાષ્ટક છે એમનું ગાન કરીએ, યમુનાષ્ટકનો પાઠ કરીએ, ત્યારે પ્રથમ શ્લોક બોલતા વૈષ્ણવો આ ભાવ છે એ આપણે આપણા હૃદયની અંદર ધારણ કરી રાખવાનો છે. માત્ર એક જ વખત યમુનાષ્ટક થાય પણ આવા ભાવ સાથે થાય, જે શ્રી ગુસાઈજી સમજાવી રહ્યા છે કે મહાપ્રભુજી શું કહી રહ્યા છે, પુરુષોત્તમજી સમજાવી રહ્યા છે, દ્વારકેશજી સમજાવી રહ્યા છે કે આના પાછળનો અર્થ છે એ શ્રી મહાપ્રભુજી આપણને શું કહી રહ્યા છે, કઈ રીતે છે યમુનાજીની તેઓ સ્તુતિ કરી રહ્યા છે. તો જ્યારે સુરાસુર આવે ત્યારે આપણને ખબર પડવી જોઈએ કે એક તો માન ભાવ વાળા છે અને દૈન્ય ભાવ વાળા વ્રજ ભક્તો છે એ પુષ્પોના અલંકારો છે, આભરણો છે, યમુનાજીને ધારણ કરાવે છે. આ ભાવ છે આપણામાં જાગવો જોઈએ વૈષ્ણવ. તો આવો અંતમાં આ શ્લોકના બીજા બે ભાવ છે એ પદ્માનુવાદ આપણે ગાઈએ. હરિગીત છંદ. શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક આપનારા સજળ શ્રી યમુનાવયા. સુપુષ્પની સુવાસથી જંગલ બધું મહેકી રહ્યું, ને મંદ શીતલ પવનથી જલ પણ સુગંધિત થઈ રહ્યું. પૂજે સુરાસુર સ્નેહથી ઐશ્વર્ય શ્રી પ્રભુનું ધરે, વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. પછી બીજી વાત આવે કે યમુના માતા નમો નમો. બધા વૈષ્ણવો મારી સાથે છેલ્લે નમો નમો અવશ્ય બોલતા જજો વૈષ્ણવો. સકલ સિદ્ધિ દાતા તાતા યમુના માતા નમો નમો. અશરણ શરણ સદા સુખ દાતા યમુના માતા નમો નમો. ભવ ભય હરણ અભય પદ દાતા યમુના માતા નમો નમો. ચિંતા કલશ નિવારણ હરતા યમુના માતા નમો નમો. ગોકુલ ગામની વાટે વહેતા યમુના માતા નમો નમો. ગોવિંદના ગીત ગાતા જાતા યમુના માતા નમો નમો. શ્રાવણીના પ્રિય પાવન કરતા યમુના માતા નમો નમો. તો વૈષ્ણવો આજે આપણો સમય પણ થઈ ચૂક્યો છે. યમુના માતાને આપણે છે એ વંદન કરી નમન કરી, વંદન અને નમનમાં પણ ઘણો ફરક છે એ આપણે જોયો. તો આપણે છે એ નમન જ કરવાનું વૈષ્ણવો. તો નમન કરી અને આપણે છે આજના શ્લોકને વિરામ આપીએ છીએ. નમનથી જ આપણે શરૂઆત કરીએ અને નમનથી જ છે આપણે અંત કરીએ, એટલે કે વિશ્રામ કરીએ. અને આવતીકાલથી શ્લોક બીજો લઈશું. મને તો ખૂબ જ આનંદ થયો વૈષ્ણવો કે આ પહેલા શ્લોકની અંદર શ્રી મહાપ્રભુજીએ કેટલું છે યમુનાજી છે એમના ગુણોનું, ઐશ્વર્યનું, એમના નામનું બધાનું નિરૂપણ કરેલું છે. સકલ સિદ્ધિઓ તેઓ આપનારા છે એના વિશે જાણી અને મને ખૂબ આનંદ થયો છે. આજ વિસ્તારથી જાણવા મળ્યું છે. મને આશા છે કે આપ બધાને પણ છેલ્લે ઉપસંહારની અંદર પણ ઘણું બધું છે, આખા પહેલા શ્લોકની અંદર શું કહેવા માંગે છે એ સમજાઈ ચૂક્યું હશે.
અને છતાં પણ ન સમજાય તો વૈષ્ણવો કહેજો, ફોટો પણ અપલોડ કરી દેશું. વારે વારે વાંચજો અને પહેલા શ્લોક છે એમાં શું કહેવા માગે છે મહાપ્રભુજી એ હૃદયની અંદર હંમેશ ધારણ કરી રાખજો. સરસ, રેખાબેને કહ્યું છે, ખૂબ જ સરસ. યમુના માતા નમો નમો, વાહ ભાઈ વાહ. ભૂમિબેન કોટેચા જય હો, પાવતીબેન જય હો, રંજનબેન જય હો, હેમાબેન જય હો, વિઠ્ઠલભાઈ યમુના નમો નમઃ, સરસ. મનીષાબેન જય હો. તો સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાતીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.